ইতা এমন পাঠ তাস পাঁচ মো ছিলো তাস ছে আজি আপনো পাঠ পুরো করার তরফ যাই রিয়া ছে এমন বে মুদ্দা শিখવાના ছে মু তো আপনি ধ্যান আপিছু দরেক বিদ্যার্থী মিত্র কে ইয়ং ছোকরা ছোকরী না ভেদভাব ছোকরা ছোকরী না ভেদভাব વિશે તમારા વિચારો લખો તો આપણે જોઈએ છે કે ભી સ્ત્રી પુરુષ મો સ્ત્રી અને પુરુષ મે જૈવિક અસમાન ભિન્નતા છે જૈવિક ભિન્નતા એટલે કે છોકરીઓ મો એનો આખો દેખા બધું જુદું છોકરા નું જુદું એને જૈવિક ભિન્નતા કહેવાય છે બરાબર તેથી છોકરા છોકરી ના ઉછેર મો પણ વિભાગ ભેદભાવ રાખવામાં આવે છે આપણે જોઈએ છે કે છોકરી જન્મે તો કહેવાય કે ભી છોકરી જન્મી તમારે તો ઘણા નું મો પડી જાય છે અને છોકરો જન્મે તો હર્ષની ખુશીથી ઘરમાં મીઠાઈ વહેંચવામાં આવે છે બરાબર તો એક તો એ ભેદભાવ રાખવામાં આવે છે આજે ઘણા બધા કુટુંબોમાં મહિલાઓ સ્થાન ક્યાં છે તો કે ખાલી ઘરકામ કરે બાળકોને ઉછેરી તે મોટા કરે અને રસોઈનું કામ કરે હજુ પણ કેટલાક પરિવારોમાં મહિલાનું કોઈ પણ સ્થાન મહિલાને કોઈ આમાન સન્માન આપવામાં આવતું નથી તેને માત્ર ઘરમાં શું કરવા માટે ગણવામાં આવે છે તો તેને માત્ર ઘરનું કામ કરવાનું બાળકોને ઉછેરવા અને રસોઈ બનાવવી બરાબર સ્ત્રીઓને કુટુંબમાં સ્ત્રીઓને કોઈ નિર્ણય લેવાનો હોય કોઈ પણ કામકાજ અંગે કોઈ ઘરમાં આયોજન કરવાનું કોઈ પ્રસંગ આવતો હોય કે કોઈ મોટું સાહસ કરવા જઈ રહ્યા કોઈ ધંધો કરવા જઈ રહ્યા તો કોઈ પણ બાબતનું સજેશન એટલે કે એમની કોઈ પણ સલાહ લેવામાં આવતી નથી એમાં એને નિર્ણય લેવા દેવામાં આવતો નથી એટલે કે એવી કોઈ સત્તા સ્ત્રીને ભોગવવા દેવામાં આવતી નથી તે માત્ર પુરુષો જ જે તે નિર્ણયો લેતા હોય છે એટલે ત્યાં પણ અન્યાય થાય છે પછી આપણે જોઈએ છીએ કે ભાઈ ઘણા બધા પરિવારોમાં દીકરીઓને શૈશવ કાઢી શૈશવ એટલે બાળપણથી જ શિક્ષણથી આરોગ્યથી અને આર્થિક અધિકારોથી વંચિત રાખવામાં આવે છે વંચિત રાખવામાં આવે છે એટલે કેવું કે ભાઈ ઘર બરાબર ના હોય માપનું હોય અને છોકરી અને છોકરો હોય તો એમ કે ચલો છોકરીને ભણાય તો ચાલશે પણ છોકરાને ભણાવીએ કે છોકરો તો ભણી ભણીને કમાશે તો કયા એ રાખવાનું છે બરાબર અને છોકરી તો ભણી ભણીને કે સાસરે જશે તો કે આપણને કશું આપવાની નથી એવી એક માન્યતાને કારણે છોકરીને ભણાવતા નથી એટલે કે છોકરીને વળી ક્યાં નોકરી કરવા જવા તો હશે ઘરની બહાર એમને તો ઘરનું કામ જ કરવું છે ને તો ભણીને શું કામ છે એવા બધા મત ધરાવી ધરાવી અને છોકરીઓને શિક્ષણ આપવામાં આવતું નથી જો કે અત્યારે તો સમય ઘણો બધો આગળ આવી ગયો છે આ બહુ પહેલાની વાત છે હજુ પણ ક્યાંક ક્યાંક આવું તો હોય જ છે આરોગ્યની વાત કરીએ તો જો છોકરો બીમાર પડ્યો હોય તો અડધી રાતે પણ એને લઈને દવાખાને દોડે અને છોકરી બીમાર પડી હોય તો ઘરગથ્થુ ઉપચાર કરી અને તે તો સવારે જઈશું કેમ કારણ કે છોકરી મરી જાય તો પણ એમને બહુ દુઃખ થતું નથી અને છોકરો મરી જાય તો આપણા કુળનો દીપક આપણો કુળ ઓલવાઈ જાય કુળ દીપક ઓલવાઈ જાય તો એવી માન્યતાથી દીકરાને તરત જ દવાખાને એને જેટલો જેટલો પૈસો એના આરોગ્ય પાછળ ખર્ચવામાં આવે છે તો આવી બધી આર્થિક અધિકારોથી દીકરીઓને વંચિત રાખવામાં આવે છે પછી બીજી ઘણી બધી બાબતોમાં જેમાં કહીએ કે ભાઈ ઘરમાં એને કપડામાં કપડાં સારા છોકરાને જોઈએ એવા સારા સારા મોંઘા કપડાં લઈ આપે છોકરીઓને સસ્તાને ચાલી જાય એવા લઈ આપે પછી અભ્યાસની તકોમાં પણ એવું કરે કે છોકરાને સારી લાઈન હોય કે એમાં વધુ ખર્ચો થતો હોય તો પણ છોકરાને એ લાઈન લેવા દેવામાં આવે છોકરીઓને સામાન્ય ખાલી કહેવાય ને કે ભાઈ ખાલી શિક્ષણ મેળવ્યું એવું શિક્ષણ અપાવવામાં આવે કે એના અભ્યાસની પાછળ બહુ ખર્ચ ના કરવામાં આવે હરવા કરવામાં પણ છોકરો જ્યાં જાય ત્યાં એને છૂટ આપવામાં આવે છોકરીઓને તો કે અમુક ઉંમર પછી અમુક સમય પછી એને ઘરની બહાર ના જવાનું હોય તો એની ઉપર ઘણી બધી મર્યાદાઓ આવી જતી હોય છે વ્યાવસાયિક કામોમાં પણ છોકરીઓ પ્રત્યે ધારો કે વ્યવસાયિક હોય તો કે ભાઈ કંપનીમાં નોકરી તો કે છોકરી ના કરાય આમાં છોકરી ના કરાય તો એવી બધી વ્યવસાયિક કામો પણ છોકરીઓ પ્રત્યે લૈંગિક એટલે સ્ત્રી પુરુષનો ભેદભાવ રાખી અને એમને એમના હકોથી વંચિત રાખવામાં આવે છે પછી કે છોકરીઓમાં સાક્ષરતાનું પ્રમાણ નીચું હોય છે કારણ કે ઉછેરમાં જેવું હોય પહેલાથી જ આપણે માને તો એને નહીં ભણાવી તો ચાલશે ઘરનું કામ કરશે એટલે એનું શિક્ષણ કેવું હોય એ નિરક્ષર રહે છે તે સાક્ષર બનતી નથી એટલે સ્ત્રીઓનું સાક્ષરતાનું પ્રમાણ કેવું હોય છે ઓછું હોય છે અને સ્ત્રીઓનું સાક્ષરતાનું પ્રમાણ નીચું હોવાથી તેઓ બાળ લગ્નના ભોગ બને છે પડદા પ્રથા એટલે જે લાજ કાઢવાની પ્રથા હોય છે દહેજ પ્રથા જ્યારે છોકરીના લગ્ન થાય ત્યારે સાસરીવાળા વરરાજાવાળા જે માગે બધું આપવું પડે ને એને દહેજ કહેવાય તો એ દહેજ પ્રથા અને એવા તો ઘણા બધા અન્ય કુરિવાજો છે
એ બધા અન્યાયનો ભોગ પણ દીકરીએ બનવું પડતું હોય છે, કારણ કે ભણી ગણી નથી હોતી અને કાયદાની કે ખબર હોતી નથી, એટલે એને આ બધા રિવાજો પાળવા પડતા હોય છે. સમાજમાં પુત્ર જન્મને પ્રાધાન્ય હોવાથી સ્ત્રીઓને સ્ત્રી ભ્રૂણ હત્યાનો ભોગ બનવું પડે છે. તે તમે ઘણું બધું વાંચો છો, સ્ત્રી ભ્રૂણ હત્યા. ભ્રૂણ એટલે કે બાળક, સ્ત્રીને છોકરી ને જન્મતાની અંદર માની કોખમાં જ, માના પેટમાં જ એને મારી નાખવામાં આવે છે, એને જન્મ લેવા જ નથી દેતા. એના વિશે તો આપણે ઘણું બધું જોઈએ છે, એના ડાયરા પણ સાંભળીએ છીએ અને એના ગીતો પણ હોય છે, એની સ્ટોરી પણ ઘણી બધી જગ્યાએ સાંભળીએ છીએ. એટલે કે સ્ત્રીને જન્મતાની જન્મ લેવા જ નથી દેતા અને માના ગર્ભમાં જ એનો મારી નાખવામાં આવે, એને સ્ત્રી ભ્રૂણ હત્યા કહેવાય છે. બરાબર? તો છોકરીઓને એવો ભોગ બનવો પડે, એક છોકરી હોય, બે છોકરી હોય તો કે ભાઈ બધી છોકરીઓ ભેગી શું કરવાનું, એમ કરી અને દવાખાને જઈ અને ડૉક્ટરની પાસે જઈ અને એવું પ્રકારની શસ્ત્રક્રિયા કરાવી અને છોકરીને મારી નાખવામાં આવે છે. તો આ રીતે વિવિધ ક્ષેત્રોમાં સ્ત્રીઓનું ઓછું પ્રમાણ એ સ્ત્રી પુરુષ વચ્ચેના ભેદભાવ સ્પષ્ટ કરે છે કે ભાઈ સ્ત્રીઓનું પ્રમાણ કેમ ઓછું, કારણ કે આવી રીતે સ્ત્રી ભ્રૂણ હત્યા કરી કરીને છોકરીઓને જન્મ લેવા નથી દેતી માં, અને એને કારણે સ્ત્રીઓનું પ્રમાણ અત્યારે તમે જુઓ છો કે સમાજમાં દીકરાઓનું પ્રમાણ વધી ગયું છે, જ્યારે દીકરીઓનું પ્રમાણ એમની જગ્યાએ ઘણું બધું ઓછું છે. હવે આપણે આ જોઈએ છીએ કે ભાઈ સ્ત્રીઓ પ્રત્યેના ભેદભાવ દૂર થાય એ માટેના ઘણા બધા પ્રયાસો આપણી સરકારે કરેલા છે કે 1922માં રાષ્ટ્રીય મહિલા આયોગ મંડળની એમણે રચના કરી હતી. પછી ગરીબ મહિલાઓ જે સહેલાઈથી પોતાની રોજી રોટી પૂરી કરી શકે અથવા તો પોતે ન્યાય સામે, એને કોઈ અન્યાય થતો તો એ અન્યાયની સામે એ ન્યાય મેળવી શકે એટલા માટે સ્પેશિયલ નારી અદાલતો, નારી કોર્ટ ની રચના કરવામાં આવી છે. પછી કે મહિલાઓના સમસ્યાઓના નિવારણ માટે મહિલા કલ્યાણ કેન્દ્ર, મહિલાઓને કલ્યાણ થાય ભલું થાય માટેના કેન્દ્રો શરૂ કરવામાં આવે છે. દેશમાં કે કન્યા કેળવણીનું પ્રમાણ વધે તે માટે સમાજ અને સરકારે લક્ષ્મી બોન્ડ ને વિદ્યાલક્ષ્મી બોન્ડ ને આવા બધા સ્ત્રીઓની પછી છોકરીઓની ફી માફી, પછી છોકરીઓ ગામડેથી શહેરમાં ભણવા જાય તો એમને બસમાં જે અપડાઉન કરે એ આવવા જવાનું ભાડું પણ એ પણ મફત, આવા ઘણા બધા કાયદા સમાજ સરકારે બનાવ્યા છે જેથી કરીને સ્ત્રીઓ શિક્ષણ મેળવી શકે. કુટુંબની માલ મિલકતમાં પણ હવે તો સમાન હિસ્સો ગણાય છે. હમણાં છાપામાં હતું, તમે વાંચ્યું હશે તો, એટલે બાળ લગ્નાઈ બધાથી પણ હવે કડક કરી દીધું છે સરકાર. હવે જોઈએ છે કે ભાઈ કોઈ ઘણા બધા એમ કે ભાઈ ટેસ્ટ કરાવે છે, છોકરી છે કે છોકરો તો કોઈ ડોક્ટર કરતા નથી. આમ દેશમાં મહિલાઓને સમાન દરજ્જો મળે, સરખું શિક્ષણ મળે અને સરખી સલામતી પ્રાપ્ત થાય એ માટે 1980થી અનેક આ પ્રકારના કાર્યક્રમો અમલમાં મુકાયા છે. હવે છેલ્લો મુદ્દો છે કે ભાઈ ભારત એ બિન સાંપ્રદાયિક દેશ છે. આ વિધાન સમજાવ 3 ગુણમાં પૂછાઈ શકે. તો આપણે આગળ ઘણું બધું શીખી ગયા છે કે ભાઈ ભારતના બંધારણે દેશના તમામ નાગરિકોને ધાર્મિક સ્વાતંત્ર્યનો હક આપેલો છે. ધાર્મિક સ્વાતંત્ર્ય એટલે કે દરેક વ્યક્તિ પોતપોતાનો ધર્મ સ્વતંત્ર રીતે પોતપોતાની રીતે પાળી શકે છે. આ હક દ્વારા ભારતમાં ધર્મ, જાતિ કે પંથના કોઈ પણ પ્રકારના ભેદભાવ વિના બધા જ નાગરિકોએ સમાન અધિકારો આપવામાં આવે છે, એટલે કે સૌ સૌની રીતે ધર્મ પાળી શકે છે. આ ઉપરાંત ભારત સરકાર કોઈ પણ પંથ કે ધર્મને વરેલી નથી, અને એવું નથી કે આ પંથ એ ભારત ઓછી કા ધર્મ છે. બરાબર? રાજ્ય બધા જ ધર્મોને સમાન ગણે છે. રાજ્યની નજરમાં ધર્મને કારણે કોઈ ઊંચું કે કોઈ નીચું હોતું નથી, બધા જ લોકો સમાન હોય છે. દરેક નાગરિકને પોતપોતાનું ધર્મ પાળવાની છૂટ આપવામાં આવેલી છે. ભારત સરકારે ધાર્મિક બાબતોમાં હંમેશા નિષ્પક્ષ અને તટસ્થ રહ્યું છે. નિષ્પક્ષ અને તટસ્થ એટલે કે કોઈ પણ ધર્મનું ખેંચવાનું નહીં, જે સાચું હોય એનો જ પક્ષ લેવાનો, એને નિષ્પક્ષ તટસ્થ કહેવાય. તો એ ભારત સરકાર પણ આપણી ધાર્મિક બાબતોમાં તટસ્થ છે. ભારતના બંધારણમાં પણ સર્વ ધર્મ સમદ્રષ્ટિ, તો બધા જ ધર્મો પ્રત્યે સમાન દ્રષ્ટિ. સર્વ ધર્મ સમદ્રષ્ટિનો મીનિંગ શું થશે કે ભાઈ બધા જ ધર્મો પ્રત્યે સમાન દ્રષ્ટિ અને સર્વ ધર્મ સમભાવ અને બધા જ ધર્મો પ્રત્યે સરખો ભાવ નો સિદ્ધાંત સ્વીકારવામાં આવ્યો છે. અને આથી જ કહી શકાય કે ભારત એ બિન સાંપ્રદાયિક દેશ છે. બરાબર? આગળ પણ મેં ચર્ચા કરી હતી. તો વિદ્યાર્થી મિત્રો, એ પાઠ પૂરો થાય છે, એનો સ્વાધ્યાય લખવાનો છે. શક્ય હશે તો હું સ્વાધ્યાયનો ફોટો મોકલીશ. તમારે લોકોએ આ પાઠનું શું કરી લેવાનું છે? સ્વાધ્યાય લખી લેવાનો થશે. ઓકે, થેન્ક યુ. વિડીયો ઉતાર્યા તો મારે લખવું હોય, ધારે કે મારે બંધ કરવું હોય તો શું કરવાનું?